નમસ્કાર, આજે હું ગુજરાતી દાળ ઢોકળીની રેસીપી શેર કરીશ। તો મેં તુવેરની છોતરાવાળી દાળ લીધી છે, એને 2 કલાક માટે પલાળી રાખી હતી। હવે આપણે કુકરમાં લઈ લઈશું। હવે એમાં થોડી હળદર ઉમેરીશું, મીઠું નાખીશું। મેં કાકરી મીઠું લીધું છે, તમે પાવડર ઉમેરી શકો છો। હવે આપણે 3 વિસલ સુધી વગાડી લઈશું। હવે આપણે ઢોકળી માટે લોટ લીધો છે, 1 વાડકી। લસણ આદુની પેસ્ટ લીધી છે, મરચું પાવડર લઈશું, હળદર લઈશું, ધાણા જીરું પાવડર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ને થોડો ક્રશ કરીને અજમો લઈશું। આ નાખવાથી ટેસ્ટ સરસ લાગશે। હવે આપણે તેલનું મોવણ નાખીશું, મિક્સ કરીશું। સરસ રીતે આપણા મસાલા લોટમાં ભળી જાય। હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટને મિક્સ કરીશું। સરસ રીતે લોટને મસળી અને કણક બાંધીશું। તો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે। હવે આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું। ત્યાં સુધીમાં આપણે દાળનો વઘાર કરીશું। તો એક કઢાઈ લીધી છે, તેલ નાખીશું, થોડી હિંગ ઉમેરીશું, જીરું ઉમેરીશું, થોડી રાઈ ઉમેરીશું। હવે આપણે 2 સૂકા લાલ મરચાં લીધા છે, એ પણ ઉમેરીશું। હવે કટ કરેલી ડુંગળી ઉમેરીશું। તમે ડુંગળી ખાતા હોય તો ઉમેરવાની, નહીં તો ચાલે। થોડી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ડુંગળીને શેકવા દઈશું। ત્યારબાદ આપણે ટામેટું ઉમેરીશું, એને પણ ચડવા દઈશું। ત્યારબાદ આપણે હવે મસાલા કરીશું। લાલ મરચું પાવડર લઈશું, ધાણા જીરું પાવડર, થોડી હળદર ઉમેરીશું, થોડો ગરમ મસાલો ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું। ઢોકળીમાં પણ આપણે મસાલો ઉમેર્યા છે એ પ્રમાણે દાળની અંદર પણ ઉમેરવાના। હવે આપણે જે ચડવેલી દાળ છે એ ઉમેરીશું। હવે આપણે ઢોકળીને વણી લઈશું। લોટ લઈ આપણે સરસ એક ગુનું બનાવી લઈશું। વણી લઈશું। અટામણ માટે લોટ પણ લઈશું, તાકી વણવાની અંદર સરળતા રહે।
હવે આપણે કટ કરી લઈશું. હવે બીજી તરફ આપણે કટ કરી લઈશું. હવે આપણે ઢોકળીને એક ડીશમાં કાઢી લઈશું. તો હવે આપણે દાળની અંદર ઉમેરીશું. એક એક કરીને ઉમેરતા જઈશું તો સરસ ઢોકળી છૂટી છૂટી જ રહેશે. તો આપણી ઢોકળી રેડી થઈ ગઈ છે. હવે એને ચડવા દઈશું. હવે આપણે થોડો ગોળ ઉમેરીશું. આમલીની પેસ્ટ ઉમેરીશું તો સરસ આપણે ખાટી મીઠી ઢોકળીનો ટેસ્ટ આવશે. તો આપણી ઢોકળી રેડી થઈ ગઈ છે. તમે ધાણા ભાજી પણ ઉમેરી શકો છો. મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.